ઇક્વિડિટી યોજનાઓ છે તેની ઉપર પણ તમે નજર કરો કે જ્યાં થોડો ઘટાડો, ETF, FOFs આનો ફ્લો જુઓ અથવા તો AUMs પર્ટિક્યુલરલી જુઓ, ઓવરઓલ સ્મૂધ પરફોર્મન્સ હજુ પણ અહીંયાથી ખાસ લોકો રિટેલર્સ પર્ટિક્યુલરલી જે ભરોસો ભારતીય માર્કેટ્સ પર રાખી રહ્યા છે તે સ્પષ્ટ મયુરેશ આપણને અહીંયા જોવા મળી રહ્યું છે. બસ ઓબ્ઝર્વેશન એ છે કે ગોલ્ડને બદલે હવે ઇન્ડેક્સ પર લોકોનો ભરોસો જોવા મળી રહ્યો છે. મયુરેશ. એબ્સોલ્યુટલી, અને મારી સામે આઈ થિંક રિટેલ ઇન્વેસ્ટર્સને સલામ છે યશ, કારણ કે જેવી રીતે આઈ થિંક એક સ્ટેબિલિટી રાખી છે રિટેલ ઇન્વેસ્ટર્સને ડોમેસ્ટિક ફ્લોઝ માટે, આઈ થિંક ઇઝ રિયલી કમેન્ડેબલ. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જે ઇન્ડેક્સ ETFs ઉપર ફ્લો આવી રહ્યું છે, આઈ થિંક ઇટ્સ મોર ઓર લેસ ટુ ડુ વિથ માર્કેટ્સ એટ ઓલ ટાઈમ હાઈસ. અને હવે જે માર્કેટની મૂવ રહેશે, આઈ થિંક અ લોટ ઓફ ફિનાન્શિયલ એડવાઇઝર્સ વુડ બી એડવાઇઝિંગ ધેર ક્લાયન્ટ્સ કે તમે ઇન્ડેક્સ ETF માં નાખશો તો આઈ થિંક વોટ એવર ધ ઇન્ડેક્સ વિલ રિફ્લેક્ટ, ઇફ ધ ઇન્ડેક્સ કરેક્ટ 5-6%, યોર ફંડ માઇટ કરેક્ટ ઇન ધેટ સેમ પ્રોપોર્શન. તો જેટલી તમારી એક બીટા કોરિલેશન છે માર્કેટમાં, યુ વિલ નોટ સિગ્નિફિકન્ટલી અંડર પરફોર્મ ઓર આઉટ પરફોર્મ ધ માર્કેટ્સ, એટલીસ્ટ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. તો આઈ થિંક સેન્સિબલ ઓપ્શન છે ટુ પ્રોબેબલી ગો ફોર ઇન્ડેક્સ ફંડ્સ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. ધ માર્કેટ્સ આર એટ ઓલ ટાઈમ હાઈ. અને મારી હિસાબે આઈ થિંક જે સ્ટેબિલિટી છે ફ્લોઝમાં, that gives confidence to the Indian equity markets as well. ઘણા બધા macro factors છે જે supportive છે, that you always been saying over a period of time. Only this factor that I see from immediate short term perspective is China ની reopening. એક immediate ત્યાં એક short term hedge trade થઈ શકાય, કારણ કે the beaten down Chinese markets are offering some amount of speculative trade at this point of time, અને valuation માં પણ થોડા I think સસ્તા થઈ ગયા છે. તો ક્યાં ને ક્યાં I think એક થોડું I think એક adjustment હોઈ શકે from a short term perspective. But medium and long term macros definitely are very, very supportive for India. And I think retail investors are continuing their entire perspective. Unless there is a significant fall, yes, I think the only outlier for this entire argument is that the whole world goes into a dizzy. I think a recessionary fear deep down થઈ જાય. China also goes down. Europe goes down into a deep recession. So does the US. ત્યારે I think we might probably face a scenario over the next few months if that does happen. The probability છે. And in that scenario, I think the interest rate વધી રહ્યા છે. થોડા I think જે deposit rates પણ વધશે. થોડા fixed instruments માંથી થોડા shift આ જ સિનારીઓ માં થઈ શકાય. પણ મારા હિસાબે I think the Indian retail investor has become very, very smart. અને asset diversification is what the retail investors now do. So મને નથી લાગતું I think retail flows are going to diminish at all. In fact, they will keep on flowing. And that is going to be very, very supportive for the markets. I am an eternal bull when it comes to India from a medium to long. ક્લિયરલી, અને એટલીસ્ટ આપણા દેશ પર આપણું પોતાનું જે છે તે ખાસ ટ્રસ્ટ ભરોસો જે છે તે જરૂરથી હોવો જ જોઈએ, જે સ્થિતિ પણ ખાસ ધ્યાનમાં રાખીએ. મયુરેશ, એક કાઉન્ટર કે જેની કોઈ ઘણા સમયથી આપણે ચર્ચા નથી કરી, ફાઇનલી લાઇમલાઇટમાં આવ્યું છે, ધેટ ઇઝ યસ બેંક. તમને યાદ હશે કે પહેલા રેગ્યુલર ચર્ચા કરતા આપણે, પણ હવે ફાઇનલી જ્યારે આટલું બધું એક્શન થઈ રહ્યું છે તો ઓબ્વિયસલી 20 અપ્રોચ કર્યું છે આજે, અને થોડો સેન્ટિમેન્ટ્સ પોઝિટિવ થવાની કોશિશ પણ થઈ રહી છે, અને બાકી બધી બેંક્સની સામે ફાઇનલી હવે યસ બેંકે મૂવ આપવાનું શરૂ કર્યું છે. Yes, absolutely. અને આટલા માટે I think I'm just smiling for this reason કે I think ઘણા બધા લોકો આ સ્ટોકમાં સ્ટકઅપ છે યાર, on a serious note. તો ક્યાં ને ક્યાં I think જે નંબર્સ હતા over the last few quarters, જેટલી ક્લીનિંગ અપ થઈ રહી છે બેલેન્સ શીટ ઉપર, I think it's really very commendable. I think જે નવા મેનેજમેન્ટને ક્લીન અપ પ્રોસેસ બહુ ઓનનેસમાં કર્યું છે. જે GNPAs, net NPAs રેશિયો છે, I think it's showing a very significant declining trend. બીજી વસ્તુ તમે જો કે I think જે એડવાન્સીસના એક રેશિયો છે અને જે ક્રેડિટ ડિપોઝિટ ગ્રોથ છે, that is also showing signs of significant improvement. પ્રોવિઝનિંગ વધ્યું છે બેલેન્સ શીટ ઉપર, અને જે ટેકનિકલ રાઇટ ઓફ છે, મારા હિસાબે I think in the next 1 to 2 quarters completely I think જે ક્લેન્સિંગ અપ છે બેલેન્સ શીટમાં એ થઈ જશે, સ્પેશિયલી ઇન ધ કેસ ઓફ યસ બેંક. આટલા માટે I think once this process is over, જે numbers આવવા લાગશે after the next 2 quarters, I think it's going to be significantly better. અને quarter on quarter એક improvement જોવા મળશે. Definitely I think જે એક ROE ઉપર perspective છે, that will take a couple of quarters delay. પણ ક્યાં ને ક્યાં 24-25 ના numbers તમે પેક કરશો with all these factors, એક બહુ પોઝિટિવ સાઇન ઇમર્જ થઈ રહી છે. તો યસ, with the move today કદાચ એક પોઝિટિવ સેન્ટિમેન્ટ સ્ટોકમાં રહી શકશે અને મોમેન્ટમ કદાચ સ્ટોક છે. ઓકે, તો આ વ્યૂ તમને યસ બેંક માટે ઓલરેડી ટેકનિકલી તો આપણે વાત પહેલા જ કરી ચૂક્યા હતા, તો ધ્યાન રાખીશું. VIP ઇન્ડસ્ટ્રીઝ એક્શનમાં છે આજે 4%ની મજબૂતી સાથે. સ્ટોક જે છે એ તમને સારા સંકેતો બતાવી રહ્યો છે. મયુરેશ, હવે ખાસ કહેવાય કે યર એન્ડ થવામાં છે, હોલિડેઝ અને આ બધાની વચ્ચે ટ્રાવેલિંગ પ્લાન આખા લોકોના જે છે તે ખાસા એવા રહેશે, એટલે VIP ઇન્ડસ્ટ્રીઝમાં બાઇંગ છે, થીમ બેઝડ અહીંયા અસર આવી રહી છે.
આઈ થિંક તમે જો કે આઈ થિંક જે હોટેલ સ્ટોક્સ છે આઈ થિંક દે ગેવ ધ ફર્સ્ટ, કારણ કે જેવી રીતે આઈ થિંક અનલોક ટ્રેડ થયું, ટ્રાવેલ થયું, અને જેવી રીતે રૂમ રેટ છે આજની તારીખમાં આઈ થિંક Q3 સપોઝ ટુ ઇઝ ગોઈંગ ટુ બી અ બ્લોકબસ્ટર ક્વાર્ટર બધા હોટેલ સ્ટોક્સ માટે. તમે વીકેન્ડ પર કંઈ પણ રૂમ ટ્રાય કરો એન્ડ સ્પેશિયલી લુક એટ રૂમ રેટ ડ્યુરિંગ ક્રિસમસ સીઝન. આઈ થિંક ધી એન્ટાયર જે સ્પિલ ઓવર ઇફેક્ટ છે આ વર્ષની નેક્સ્ટ યરમાં પણ આઈ થિંક સિગ્નિફિકન્ટ ટ્રેક્શન જોવા મળશે. ઘણી બધી હોટેલ કંપનીઝ એસેટ લાઇટ મોડલ ફોલો કર્યો છે, એસેટ ડેટ ડીલેવરેજિંગ થઈ છે. તો મારી હિસાબે આઈ થિંક હોટેલ સ્ટોક્સ હેવ ગિવન અ ગ્રેટ મૂવ સો ફાર. હવે આઈ થિંક જે લગેજ સ્ટોક્સ છે that accompanies hotel stocks as well. તો મારી સામે આઈ થિંક જેવી રીતે તમે વીઆઈપી ની વાત કરતા હતા, આઈ થિંક સ્ટ્રોંગ ઇન્સ્ટિટ્યુશન હોલ્ડર્સ છે જ છે. 760 765 અમારી જે ઓનિલ મેથોડોલોજી છે એમાં એક કી પિવટ લેવલ છે. આઈ થિંક ક્રિએટિંગ અ સ્ટેજ 2 લેવલ, જ્યાંથી આઈ થિંક ઇફ ધીસ લેવલ ગેટ્સ એક્સીડેડ ક્યાં ને ક્યાં આઈ થિંક એક એક્સપોનેન્શિયલ મૂવ આવી શકશે વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝ જેવા સ્ટોકમાં. હવે નંબર્સ આઈ થિંક હેવ બીન પ્રીટી રીઝનેબલ સો ફાર. આઈ થિંક જે કોવિડ કાળમાં એક સિગ્નિફિકન્ટ હિટ લીધેલી in terms of top line margins, I think there has been a sharp recovery. જે નેગેટિવ હતી કોવિડ કાળમાં, obviously it's bounced back to 11-12%. Normalized ROEs, yes, almost 20-24 ના વચમાં છે. તો ક્યાં ને ક્યાં વિથ ધીસ ઇમ્પ્રુવ સિનારિયો જે વોલ્યુમ લેડ ગ્રોથ હશે, ઇનપુટ કોસ્ટ હેવ ગોન ડાઉન સિગ્નિફિકન્ટલી, અને એના કારણે આઈ થિંક જે માર્જિન્સની એક એક્સપેન્શન આવી શકશે Q3, આઈ થિંક દેટ કેન બી સિગ્નિફિકન્ટ એઝ વેલ. બીજી ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ વિચ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ફોર પ્લેયર્સ લાઇક વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝ, યશ, is a fact which probably a lot of people don't know in the market. Apart from travel, the biggest use of bags is for storing clothes, books, specifically semi-urban rural area માં, and it is a fact. 30 લાખ weddings છે, તો તમે સમજી શકશો કે apart from travel, wedding season will also give a huge boost for this factor also. તો મારા હિસાબે definitely they have to. બિલકુલ. અને આ વખતે જુઓ તમે ગુજરાતના વોટિંગ સમયે પણ જે વેડિંગ સિઝન ચાલી રહ્યું હતું, થોડું રિફ્લેક્શન એનું ટોટલ પર્સન્ટેજમાં પણ આવ્યું છે, બટ સ્ટીલ તમારી વાત સાચી છે. અહીંયાથી આ એક મુદ્દો પણ જરૂર છે કે જેને ધ્યાનમાં રાખવો જોઈએ. વેડિંગ સિઝન પણ છે કે જે પણ તમને અહીંયાથી ખાસ વીઆઈપીમાં રિફ્લેક્શન્સ તેના જોવા મળી રહ્યા છે. જે છે તે ત્યાં સુધી યર ટુ ડેટ જે છે તે ખાસ સુધરે તેવા સંકેતો બહુ ઓછા છે. નહીં, એબ્સોલ્યુટલી પોસિબિલિટી છે. અને આઈ થિંક જેટલા પણ ઇશ્યુઝ છે ફાર્મા કાઉન્ટર્સ માટે, જે જનરલ જેનેરિક ફાર્મા જે તે આપણે કહેવાય, આઈ થિંક ઇઝ ફેસિંગ પ્રાઇસિંગ ઇશ્યુઝ. બીજી વસ્તુ તમે જોયું હશે કે સન ફાર્માનું જે હલોલ પ્લાન્ટ ઉપર આઈ થિંક એફડીએ ઇમ્પોર્ટ આવ્યો, ઘણા બધા પ્લાન્ટ્સ ઉપર આઈ થિંક દેર ઇઝ સ્ટીલ સમ અમાઉન્ટ ઓફ ઓવરહેંગ, અને આટલા માટે જે સ્પેશિયલાઇઝ પાઇપલાઇન છે એના અપ્રુવલ્સ બહુ ઓછા મળી રહ્યા છે. R&D spends that they have done towards this specialized portfolio એ EBIT margins ને થોડું ટ્રેક કરશે. So I think we've always maintained that I think pharma pack માં Cipla is the only stock that we continue to like, and still so. મારી હિસાબે I think જે પ્રોડક્ટ ક્લાસિફિકેશન છે, જે ઇન્હેલર ડ્રગ્સનું કોમ્બિનેશન છે, કોમ્પ્લેક્સ ઇન્હેલરનું કોમ્બિનેશન આવવાનું છે અને એક મલ્ટી પર્પઝ ઇન્હેલરનું કોમ્બિનેશન આવવાનું છે બાય ધ એન્ડ ઓફ ધીસ ક્વાર્ટર એન્ડ ધ નેક્સ્ટ વન ક્વાર્ટર આફ્ટર દેટ. તો ક્યાં ને ક્યાં I think જે એડ્રેસેબલ માર્કેટ છે, યુરોપ, US, સાઉથ ઇસ્ટ એશિયા એઝ વેલ, આઈ થિંક એક હ્યુજ એડ્રેસેબલ માર્કેટ સાઇઝ છે, અને બીકોઝ ઓફ ધીસ કોમ્પ્લેક્સિટી ઓફ ધીસ પ્રોડક્ટ માર્જિન્સ વધારે છે આ પ્રોડક્ટ માટે. તો મારા હિસાબે આઈ થિંક પિક એન્ડ ચૂઝ કરવું હોય તો વી હેવ ઓલવેઝ મેન્ટેન્ડ ઓફ ધ લાસ્ટ સો મેની ક્વાર્ટર્સ કે આઈ થિંક ધ ઓનલી સ્ટોક દેટ વી પ્રોબેબલી લાઈક ઇઝ સિપ્લા. નંબર્સ પણ આઈ થિંક સરસ હતા પાછલા ક્વાર્ટરમાં. આઈ થિંક દે વિલ બી એબલ ટુ મેન્ટેન ધેટ રન રેટ ગોઈંગ ફોરવર્ડ એઝ વેલ. તો મારા હિસાબે આઈ થિંક સિપ્લા જેના પાસે હોય ડેફિનેટલી કન્ટિન્યુ હોલ્ડિંગ. આઈ થિંક વી હેડ સજેસ્ટેડ ઇન ધ રિસર્ચ રિપોર્ટ એટ લોઅર લેવલ્સ, પણ જેને એડ કરવું હોય આઈ થિંક દે કેન એડ ધી સ્ટોક અબાઉ 1150. એક બહુ કી પિવટ લેવલ છે ઓન ધી ઓનિલ લેન્સ. સો 1150 ક્રોસ થશે તો એ જે એક્ઝિસ્ટિંગ પોઝિશન છે એમાં તમે વધારે એડ કરી શકશો એન્ડ હોલ્ડ ઓન ટુ સિપ્લા. અમારી હિસાબે આઈ થિંક ધીસ સ્ટોક વિલ ડુ ફિનોમિનલી વેલ વિધિન ધ માર્કેટ. ક્લિયરલી તો આ વ્યૂ તમને અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યો છે. ફાર્મા કાઉન્ટર્સની ઓવરઓલ આપણે વાત કરી, ધ્યાન રાખીએ. આગળ વધીએ અને આપણે સાપ્તાહિક ધોરણે જેમ જોઈ રહ્યા હતા કે એક્શન જેમાં જોવા મળેલું છે તેમાંથી એક રહેશે HUL. FMCG કાઉન્ટર્સ બધા એક્શનમાં છે, ચાહે તમે મેરિકો જુઓ, HUL, નેસ્લે, ઓલરેડી કિરણ સાથે આપણે વાત કરી હતી. તો FMCG કાઉન્ટર્સમાં આ જે ખરીદદારી છે તેને ડિફેન્સિવ પ્લે તરીકે જોવું જોઈએ કે પછી રો મટીરિયલના સમાચારો હજુ પણ જે ઘટે છે, પ્રાઇસીસ ઘટી રહ્યા છે તે સમાચારોની અસર છે? મયુરેશ, આ થોડું સમજવાની કોશિશ કરીએ FMCG કાઉન્ટર્સને. બેઉ ફેક્ટર્સ છે એટ પ્લે, એન્ડ યુ આર એબ્સોલ્યુટલી રાઈટ. યસ, આઈ થિંક જે એક
ફૂડ કોસ્ટ ડિફ્લેશન છે એના કારણે આઈ થિંક સિગ્નિફિકન્ટ ઇમ્પ્રુવમેન્ટ મળશે ફ્રોમ Q3 Q4 ઓનવર્ડ્સ. જે એક્સપેક્ટેશન આપણે બાંધીને રાખ્યા ઇન ટર્મ્સ ઓફ રૂરલ રિકવરી, જે ઘણા બધા કોર્પોરેટ્સ હું સાંભળતો હતો Q4 થી જેવી રીતે હું કહેતો હતો, આઈ થિંક એક રિકવરી આવા લાગશે રૂરલ ઇકોનોમીમાં, એન્ડ દેટ શુડ પ્રોબબ્લી સ્ટાર્ટ પ્લેઇંગ આઉટ વેરી બ્યુટિફુલી ફ્રોમ ધ ફર્સ્ટ ક્વાર્ટર ઓફ ધ નેક્સ્ટ ફાઇનાન્શિયલ યર. આઈ થિંક નંબર્સ બિલ્ટ ઇન કરશો આપણે FY24 FY25 માટે વિલ બી ફાર બેટર. એક સ્લો એન્ડ સ્ટડી રિકવરી રહેશે એઝ આઈ સેડ ઓવર ધ નેક્સ્ટ 2 ક્વાર્ટર્સ. તો યસ, આઈ થિંક જે FMCG કંપનીઝ છે એમાં આઈ થિંક એક સિગ્નિફિકન્ટ ટ્રેક્શન ડેફિનેટલી જોવા મળશે. Valuations have always been on the higher side, yes. I think there is no two ways about it. પણ એક recessionary or slowdown environment at least cash flows આપતા રહેશે બેલેન્સ શીટ ઉપર, માર્જિનમાં થોડું કોમ્પ્રેશન હવે જોવા નહીં મળશે. અને એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જે SKUs ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, જે ડિજિટલ ઓફરિંગ્સ છે અને જે ડીલર અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે ઓન ધ ડિજિટલ ઓફરિંગ એઝ વેલ, એનાથી આઈ થિંક થોડી ઓપેક કોસ્ટ કંટ્રોલમાં પણ થશે. તો ડેફિનેટલી આઈ થિંક આ બેઉ ફેક્ટર્સ માટે counter should be in focus. HUL કદાચ અમારા ફોકસમાં છે, having a leadership position in the space. ઘણા બધા પ્રોડક્ટ્સ છે, ઘણા બધા SKUs છે, હ્યુજ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે અને ડિફરન્ટ પ્રાઇસ પોઇન્ટ્સ ઉપર પ્રોડક્ટ્સ છે ઇન ડિફરન્ટ માર્કેટ્સ. સો દેટ ઇઝ ધ બિગેસ્ટ એડવાન્ટેજ દેટ HUL પ્રોબબ્લી. અને મયુરેશ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને આજના દિવસે સમગ્ર ચર્ચામાં ભાગ લીધો, અને આપ બંનેને હેપી વીકેન્ડ.